આપ જે જોઈ રહ્યા છો એ હમણાં કરેલું નવું વાવેતર છે. 3.5-4 મહિના જેવો સમય થયો છે. આ પ્લાન્ટ અમારા જૂના ફાર્મ જે છે બાજુમાં એનું કટિંગ કરી અને એમાંથી બનાવેલા છે. અને તમે જોઈ શકો છો 3.5-4 મહિના જેવો સમય થયો છે. વાવેતર કરેલું છે. પોલની સાઈઝ 5 ફૂટની છે. અને સાથે એક મહત્ત્વનો એક વચ્ચેનો ભાગ જે પડતર રહે છે એમાં શું વાવેતર કરવું, તો અમે એના માટે શાકભાજી પાક તરીકે ગુવારની પસંદગી કરેલી છે. જોઈ શકો છો. બંને ખેતી સાથે થઈ શકે છે. ગુવારમાં બી ફાલ આવવાનું શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. આમાં બી પાણીનો કંટ્રોલ કરવામાં આવેલ છે. સમયાંતરે 10 દિવસ, ક્યારેક 12 દિવસ, 15 દિવસે ઉનાળામાં પાણી આપવામાં આવે છે, જેથી કોઈ જાતની પીળાશ નથી આવતી અને એને સામાન્ય ભેજ મળી રહે છે. જો મિશ્ર પાક કરતા હોય ત્યારે તમે જે મિશ્ર પાક સાથે વાવેલો છે એને પાણી આપતા હોય તો સામાન્ય એવો ભેજ મળી રહે છે. એટલે પાણી તમે ઓછા દિવસે આપો તો પણ, વધારે દિવસે પણ આપો તો પણ ચાલે છે. તમે જોઈ શકો છો તમે સામાન્ય ભેજ મળી રહે એવી રીતનો